गुड आफ्टरनून विद्यार्थी मित्रों, धोरण चार विषय विज्ञान प्रकरण नंबर 11 प्राणियों और वनस्पतियों में वहन एमना तीजा वीडियो में आपको स्वागत है। आज आप जो भणवानुं छे ए शुरू करता पहला अपने पाठ में थोड़ा अगाऊ वीडियो विषय माहिती मेळवी। अपने गया वीडियो के अंदर हृदय के अंदर कई रीतना कार्य थाय छे ये आपणे भूली गया था। एमां आपणे एवुं कीधुं हतुं के हृदयना चार खंडो आवेला छे, ए डाबो अने जमणो, कर्णक अने क्षेपक। एनुं काम शुं छे तो कि धमनी अने शिरा। धमनी शुं कार्य करे छे मित्रो, याद करो फरीवार तो के शरीरना विविध भागोने शुद्ध रुधिर, शुद्ध एटले केवुं तो के ऑक्सिजन युक्त रुधिर पहोंचाडे छे। જ્યારે શિરાનું કાર્ય શું છે તો કે વિવિધ અંગોમાંથી ફરી પાછું અશુદ્ધ રુધિર એટલે કે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફરી પાછું હૃદય સુધી લાવે છે। આમ હૃદયના વચ્ચે પડદા સ્વરૂપે બે ભાગ આવેલા છે, કે ડાબું અને જમણું, એક બાજુ ધમની અને બીજી બાજુ શિરા સાથે એ જોડાયેલું છે। ત્યારબાદ આપણે ભણી ગયા હતા નાડીના ધબકાર। આપણે સ્ટેથોસ્કોપ સાધનની મદદથી આપણા હૃદયના ધબકારા મોટા અવાજે સાંભળી શકીએ છીએ। જો આપણે એમ જ આપણા હૃદયના ધબકારાનો અનુભવ કરવો તો આપણા જમણા હાથની મુઠ્ઠી અથવા તો હથેળીને ડાબી બાજુ રાખતા આપણને શાંત વાતાવરણમાં હૃદયના ધબકારા સાંભળી શકાશે। આ આપણે વિવિધ પ્રવૃત્તિની મદદથી આપણે જાણી શકીએ। ઘરે જો તમારે ડોક્ટરનું સ્ટેથોસ્કોપ બનાવવું તો કઈ રીતના બનાવી શકાય તો કે એક ગરડીને પ્લાસ્ટિકની નળી સાથે જોઈન્ટ કરી દેવાની અને એ સાધનની મદદથી તમે તમારા હૃદયના ધબકારા ચોખ્ખા અવાજ થોડા મોટા અવાજે સાંભળી શકો છો। હવે આપણે શરૂઆત કરીએ છીએ પ્રાણીઓમાં ઉત્સર્જન। ગયા વિડીયોમાં થોડીક માહિતી આપણે મેળવી હતી કે આપણા શરીરની અંદર ઉચ્છવાસની જ્યારે પ્રક્રિયા થાય છે ત્યારે આપણે અગાઉ જેમ ભણી ગયા કે ફેફસાની અંદર ઓક્સિજન આવે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે। એ શું છે તો કે એક પ્રકારનું ઉત્સર્જન છે, પણ એ વાયુઓનું ઉત્સર્જન છે। બીજું શું કીધું હતું તો કે અપાચિત ખોરાક કેવી રીતે નિકાલ પામે છે એ પણ આપણે જાણવાનું છે। હવે આપણે બીજા ઉત્સર્જનો શરીરમાંથી કેવી રીતે નિકાલ પામે છે એ આપણે શીખીશું। હવે ઉત્સર્જન તંત્ર કોને કે એના વિશે વાત કરીએ તો કે જે શરીરમાં નકામા પદાર્થો છે એ નકામા પદાર્થો શરીરની બહાર નીકળવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે અને એની સાથે સંકળાયેલા બધા જ અવયવોનો સમૂહ એટલે ઉત્સર્જન તંત્ર। હવે આપણે શરૂઆત કરીએ મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર। અહીંયા આકૃતિ દોરેલી છે અને ટેક્સ્ટબુકની અંદર પણ પેજ નંબર 127 ઉપર તમે આકૃતિ જોઈ શકો છો। એની શરૂઆતમાં આપણે જોઈએ કે રુધિરમાં રહેલા નકામા પદાર્થોનો શરીરમાંથી નિકાલ થવો જોઈએ એ કેવી રીતે શક્ય બને છે આપણે વિચારવાનું છે કે રુધિરમાં જે નકામા પદાર્થો છે એનો બહાર નિકાલ કરવો તો એને કઈ રીતના આપણે નિકાલ કરી શકીએ। અહીં રુધિરના ગાળણની પ્રક્રિયા જરૂરી છે। રુધિરને ગાળવું, મિત્રો આપણે બધા જાણીએ છીએ કે રુધિરને શરીરમાંથી બહાર કાઢી અને ગાળી શકાતું નથી, પણ કુદરતી રીતે શરીરની અંદર ક્યાંક એવું અંગ આવેલું છે કે જે રુધિરના ગાળણની પ્રક્રિયા કરે છે। મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે। આપણે એકવાર આકૃતિ જોઈ લઈએ પછી વ્યવસ્થિત ફરી પાછું સમજાવું છું। શું કીધું છે તો કે મૂત્રપિંડની રુધિર કેશિકા, આ જે મૂત્રપિંડની રચના છે એની અંદર નાની નાની રુધિર કેશિકાઓ આવેલી છે। એનું કામ શું છે તો કે તે રુધિરમાં રહેલા નકામા પદાર્થોનું ગારણ કરે છે, ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાન
આપણે બીજો કિડનીના નામે પણ ઓળખીએ છીએ. એટલે કિડનીની અંદર જ્યારે રુધિર આવે છે ત્યારે નકામા અને ફાયદાકારક બંને પદાર્થો એ લોહીની અંદર હોય છે. પણ એમાંથી નકામા પદાર્થોનો નિકાલ કરવા માટે ક્યાંક ગારણની પ્રક્રિયા થાય છે. એ કેમાં થાય છે? તો કે મૂત્રપિંડની અંદર. શું કરે છે? તો કે એમાંથી જેટલા ઉપયોગી પદાર્થો છે એ રુધિરમાં ફરીથી શોષાઈ જાય છે. અને જે નકામા પદાર્થો છે એનું શું થાય? તો કે પાણીનો જે નકામો દ્રાવ્ય કચરો છે એ ક્યાં જશે? તો કે મૂત્રપિંડમાંથી નિકાલ પામી અને મૂત્રવાહિની દ્વારા આગળ વધે છે. અને ત્યાંથી ક્યાં જશે? તો કે મૂત્રાશયની અંદર. ફરીવાર એકવાર સમજાવું છું કે આની અંદર આવેલો મૂત્રપિંડમાં આવેલો નકામો કચરો એ ગારણ થઈ મૂત્રવાહિની દ્વારા ક્યાં જશે? તો કે મૂત્રાશયની અંદર. અને ત્યાંથી સમયાંતરે મૂત્ર માર્ગ દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે. આખે આખી કુદરતી પ્રક્રિયા છે. આમ આપણે જોઈએ કે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાં ઉત્સર્જન તંત્રની રચના કરે છે. મુખ્ય આ બધા જ ભાગો કે જેને આપણે ઉત્સર્જન તંત્રમાં લઈ શકીએ. ફરીવાર એટલે કહું છું, કયા? તો કે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાં. આ ચાર અંગો છે એ શું કરે છે? કે ઉત્સર્જન તંત્રની રચનામાં મહત્વનો ભાગ ભજવે છે અથવા તો મહત્વનો ફાળો આપે છે. એક પુખ્ત વ્યક્તિ આશરે 1 થી 1.8 લીટર જેટલું મૂત્ર 24 કલાકમાં બહાર ફેંકે છે. એક અંદાજિત માપ આપેલું છે કે એક પુખ્ત વ્યક્તિ હોય એમાં 24 કલાકની અંદર મૂત્રનો દર કેટલો? તો કે 1 થી 1.8 લીટર સુધીનો છે. હવે મૂત્રની અંદર શું હોય છે? તો કે મોટા ભાગનું પાણી, 95% આસપાસ એમાં પાણી હોય છે. બાકી તો કે 2.5% યુરિયા હોય છે અને 2.5 બીજા નકામા વધારાના પદાર્થો એની અંદર સમાવેશ થયેલા હોય છે. આપણે બધાને અનુભવ્યું કે શું થાય? તો કે ઉનાળાની અંદર ખૂબ જ ગરમી થાય એ દિવસોમાં આપણને ખૂબ જ પરસેવો મળે છે. પરસેવામાં પાણી અને ક્ષાર હોય છે. જ્યારે આપણા શરીર ઉપર પરસેવો મળે છે એ કપડામાં શોષાય છે અને એ જ કપડાની અંદર જ્યારે સુકાઈ જશે ત્યારે આપણને ત્યાં સફેદ લાઇનિંગ જોવા મળે છે. એટલામાં સફેદ સફેદ થયેલું હોય, વ્હાઇટ એવું દેખાય છે. એ શું છે? તો કે એ પરસેવામાં નીકળેલું પાણી જે બાષ્પીભવન થઈ ગયું અને પાછળ વધેલો એ ક્ષાર જોવા મળે છે. શું પરસેવો બીજા કોઈ કારણોસર પણ થાય છે? તો કે આપણે જાણીએ છીએ કે માટલામાં રહેલું પાણી ઠંડુ હોય છે. બીજું એક ઉદાહરણ આપેલું છે કે પરસેવો ગરમી થાય તો જ થાય એવું જરૂરી નથી. પણ માટલાની અંદર જ્યારે પાણી ભરાયેલું હોય એ પાણી કેવું હોય? તો કે પાણી ઠંડુ હોય છે. માટલામાં રહેલ કાણામાંથી પાણીનું બાષ્પોત્સર્જન થવાના કારણે પણ એ પાણી ઠંડુ થાય છે અથવા એમાં ઠંડક પ્રવેશે છે. હવે આપણે આગળ જોઈએ કે જે થોડીક આપણે માહિતી આપેલી છે એમાં એક નજર કરી લઈએ કે પ્રાણીઓમાં નકામા રસાયણો શરીરમાંથી નીકાળવાની પ્રક્રિયા પાણીની માત્રા પર અવલંબે છે. જળચર પ્રાણીઓ જેવા કે માછલીઓ પોષણનો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જે છે જે સીધા જ પાણીમાં ઉગળી જાય છે. જળચર જીવ છે એટલે એ ક્યાં રહેતા હોય? તો કે પાણીની અંદર. એમાં જ એનું ઉત્સર્જન તંત્ર કાર્ય કરે છે અને પાણીની અંદર જ અમોનિયા જેવો કચરો પીગળી જાય છે. કેટલાક ભૂચર પ્રાણીઓ જેવા કે પક્ષીઓ ગરોળી, સાપ, અર્ધઘન, સફેદ રંગનો પદાર્થ ઉત્સર્જે છે. મનુષ્યમાં મહંમદ અંશે ઉત્સર્ગ દ્રવ્ય તરીકે યુરિયા જોવા મળે છે. કેટલીકવાર મનુષ્યમાં મૂત્રપિંડ ચેપ કે ઈજાને કારણે કામ કરતા બંધ થઈ જાય છે. આવું ઘણી જગ્યાએ તમે સાંભળ્યું છે કે જે તે વ્યક્તિને ડાયાલિસિસ કરાવવું પડે છે. તો મિત્રો, ડાયાલિસિસ એટલે શું? તો કે જ્યારે આપણે
જેને નિવારવા માટે શું કરવામાં આવે છે? તો કે કૃત્રિમ રીતે મૂત્રપિંડની રચના કરી અને એની અંદર એ મૂત્રપિંડ દ્વારા કૃત્રિમ જે છે એના દ્વારા જ મૂત્રનું ગાળણ કરવામાં આવે છે. આને આપણે ડાયાલિસિસના નામે ઓળખીએ છીએ કે જ્યાં સુધી મનુષ્ય જીવે ત્યાં સુધી આ પ્રક્રિયા અમુક અમુક સમયે એને કરાવવી પડે છે. હવે આપણે જોઈએ વનસ્પતિમાં ઘટકોનું વહન. આપણે અત્યાર સુધી શું ભણ્યા? તો કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર કઈ રીતના કાર્ય કરે છે. ત્યારબાદ પોઈન્ટ છે વનસ્પતિઓમાં ઘટકોનું વહન કઈ રીતના થાય છે. મનુષ્યને જે વનસ્પતિને કોઈ પણ અંગો, ઉદાહરણ તરીકે હાથ, પગ, મોઢું એવા અંગો આવેલા નથી, તો પછી એ ઘટકોનું વહન કઈ રીતના કરે છે એ આપણે શીખવાનું છે. આ ટોપિકનો ઘણો બધો ભાગ આપણે અગાઉના ચેપ્ટરની અંદર ભણી ગયા છે. એમના રિવિઝન રૂપે જ આ પોઈન્ટ આપેલો છે કે આપણે અંદર ચર્ચા કરીશું કે તમે પ્રકરણ એકની અંદર શીખી ગયા કે વનસ્પતિમાં જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે છે એ બધા જાણો છો અને પર્ણો સુધી એ પહોંચાડે પણ છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા પર્ણો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી અને પોતાનો ખોરાક જાતે જ બનાવે છે એ આપણે ક્યાં ભણી ગયા? તો કે પ્રકરણ 10માં આપણે શીખી ગયા કે ખોરાક એ ઊર્જાનો સ્ત્રોત છે અને દરેક કોષ ગ્લુકોઝના તૂટવાથી ઊર્જા પ્રાપ્ત કરે છે. આપણે બ્લેકબોર્ડ ઉપર સરસ મજાની રચના આના વિશે આપણે ભણી ગયા હતા. એ જ વસ્તુ આપેલી છે કે કોઈ પણ ખોરાકમાં ગ્લુકોઝના કણ તૂટવાથી જે તે સજીવને શક્તિ મળે છે. કોષો આ ઊર્જાનો ઉપયોગ જૈવિક ક્રિયાઓ માટે કરે છે. કોઈ પણ પ્રકારના કાર્ય કરવા માટે આમનો ઉપયોગ થાય છે. આથી સજીવમાં દરેક કોષ પાસે ખોરાકનો જથ્થો પ્રાપ્ત હોવો જોઈએ. શરીરના દરેક ભાગમાં જેટલા પણ કોષો આવેલા છે એ બધા પાસે ખોરાક હોવો જોઈએ, તો જ એ કાર્ય કરી શકે છે. ક્યારેય એવું વિચાર્યું કે પાણી અને ખનિજ ક્ષારો જમીનમાંથી મૂળ દ્વારા શોષાય અને પર્ણ સુધી કેવી રીતના પહોંચતા હશે? એવો વિચાર આપણને જ્યારે ખૂબ જ મોટી વનસ્પતિ જોઈએ છીએ ત્યારે થાય છે કે આટલી મોટી વનસ્પતિને જમીનની અંદરથી પાણી છે ટોચના પર્ણ સુધી કઈ રીતના પહોંચતું હશે એનો આપણે અહીંયા સરસ મજાનું આપેલું છે કે પાણી અને ખનિજ તત્વોનું વહન વનસ્પતિમાં કઈ રીતના જોવા મળે છે એમની અંદર તમે આકૃતિ 128 પેજ નંબર ઉપર જોઈ શકો છો કે વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. મૂળ મૂળ રૂપ ધરાવે છે. મૂળ રૂપ એ પાણી અને પાણીના દ્રાવ્ય ખનિજ ક્ષારોના શોષણ માટે મૂળની સપાટીમાં વધારો કરે છે. આપણે જાણીએ છીએ એમ કે જમીનની અંદર આવેલા મૂળ એ શું કામ કરે છે? તો કે જમીનમાં રહેલ પાણી, એમના ખનિજ ક્ષારો અને વિવિધ જે ખનિજો છે એમને મૂળની અંદરથી શોષવાનું કામ કરે છે. એમાં મહત્વનો ભાગ કોણ ભજવે છે? તો કે મૂળની અંદર આવેલા મૂળ રૂપો. જમીનમાં કણો વચ્ચે રહેલું પાણી એ મૂળ રૂપના સંપર્કમાં હોય છે. જમીનના જે આપણે અગાઉના ચેપ્ટરમાં ભણી ગયા કે જમીનના બે કણોની વચ્ચે જગ્યા હોય છે ત્યાં રહેલું પાણીનું શોષણ કોણ કરે છે? તો કે વનસ્પતિના મૂળ એ ત્યાંથી ભેજ અને પાણીનું શોષણ કરે છે. એટલે કહેવામાં આવ્યું છે કે મૂળ રોગ છે એ પાણી અથવા ત્યાં આવેલા ભેજના સંપર્કમાં હોય છે. શું તમે અનુમાન બાંધી શકો કે મૂળ દ્વારા પાણી કણો સુધી કેવી રીતે પહોંચે છે? આપણે એ ભણવાનું છે કે વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે. આ વાહિનીઓ ચોક્કસ પ્રકારના કોષોની બનેલી હોય છે જેને વાહક પેશી તરીકે ઓળખવામાં આવે છે. જમીનની અંદરથી લઈ અને જે તે વૃક્ષની દરેક ડાળીના ઉપરના ભાગ સુધી
वनस्पति ने अंदर एक पाइपलाइन जेवी रचना आवेली छे जेने आपणे वाहक पेशी तरीके ओळखी शकीए छीए। सजीवमां कोषोना समूह चोक्कस प्रकारना कार्य करवा माटे एकठा थाय छे तेने आपणे पेशी कहीए छीए। आपण आपणे अगाउ भणी गया के कोषोनो चोक्कस प्रकारनो समूह जेने आपणे कहीए छीए पेशी। पाणी अने खनिज चारुना वहन माटे वाहक पेशीने जलवाहक पेशी कहे छे। वाहक पेशी ने शुं नाम आपी दीधुं छे तो के जलवाहक पेशी। पाणीनुं एक जग्याएथी बीजी जग्याए वहन करे छे एटला माटे एनुं नाम आव्युं छे जलवाहक पेशी। जलवाहक पेशी ए सड़ंग नळीઓનું જાળું બનાવે છે। જાળું એટલે શું? એક સાથે ઘણી બધી નળીઓ ભેગી થાય છે એવું આખેનું નેટવર્ક એવું બનાવે છે કે જે એકબીજાને ટચમાં હોય, જે મૂળથી પ્રકાંડ અને ડાળીઓને સાંકળે છે। પ્રકાંડ એટલે શું? તો કે થડ, ત્યાંથી લઈ અને ડાળીઓના સંપર્કમાં આવે છે અને એમને સાંકળે છે। પાણીનું વહન સમગ્ર વનસ્પતિના ભાગોમાં જોવા મળે છે। વનસ્પતિના બધા ભાગોની અંદર પાણી મળવું જરૂરી છે। જો દરેક ભાગમાં પાણી ના મળે તો જે તે વનસ્પતિની જે તે ડાળી અથવા ભાગ એ સુકાઈ જશે। તમે જાણો છો કે પર્ણ પોતાનો ખોરાક બનાવે છે। ખોરાકનું વહન વનસ્પતિના બધા ભાગોમાં થવું જરૂરી છે। આ પ્રક્રિયા વાહક પેશી એમની અંગવાહક પેશી દ્વારા થાય છે। જો એક છે જલવાહક પેશી, બીજી જે ખોરાકની આપલે કરે છે એનું નામ છે અંગવાહક પેશી દ્વારા આ પ્રક્રિયા થાય છે। આમ જલવાહક અને અંગવાહક પેશી દ્વારા વનસ્પતિમાં ઘટકોનું વહન સહેલાઈથી થઈ શકે છે। હવે એક નાનકડી પ્રવૃત્તિ આપેલી છે કે કોષો અને પેશી દ્વારા પાણીનું વહન કઈ રીતના થાય છે। આ પ્રવૃત્તિ તમે જાતે ઘરે પણ કરી શકો છો। આપણે સમજી લઈએ કે એક મોટું બટાકું લઈ તેની ઉપરની છાલ ઉતારો, તેની એક બાજુનો ભાગ પાયો બનાવવા માટે કાપી નાખો કે જેથી કરી અને બટેટું વ્યવસ્થિત ત્યાં રહી શકે। તેની વિરુદ્ધ બાજુએ ઊંડી અને પોલાણ વાળી ગુહાર રચો। સાદી ભાષામાં કહીએ તો વચ્ચેના ભાગે પોલાણ વાળો એક લાંબો ખાડો કરો। અડધા સુધીનો પોલાણ ખાંડના દ્રાવણથી ભરો। ખાંડ ઓગાળી અને એ જે તમે વચ્ચેના ભાગે ખાંડું કર્યું છે એમાં અડધે છોડી એમને ભરી અને નિશાની રૂપે બટાટાની દિવાલ પર એક ટાંકણી લગાવી દો। બહારના ભાગેથી ટાંકણી અંદર જ્યાં સુધી ભરેલું છે ત્યાં સુધી એમને ભરાવી દો। હવે આકૃતિ આપણને 11.8 આપેલી છે। એ પ્રમાણે બધું ગોઠવ્યા બાદ શું કરવાનું? તો કે આ બટાટાને થોડી માત્રામાં પાણીથી ભરેલી એક ડીશમાં મૂકી દો। એટલી ખાતરી રાખો કે આ પાણીની સપાટી પેનની સપાટીથી નીચે રહેતી હોય। આખે આખા બટેટાને પાણીમાં ડૂબાડવાનું નથી। થોડાક કલાક સુધી ઉપકરણને એમ જ રાખી મૂકો। શું થાય છે એનું અવલોકન આપણે નોંધ કરવાની છે। તમને ખાંડના દ્રાવણની સપાટી ઊંચી જતી લાગશે। એવું શું કામ થશે? તો કે ખાંડના દ્રાવણમાં પાણીનું શોષણ થાય છે। બટાકામાંથી પાણી કેવી રીતના અંદર જતું હશે એવો ક્યારેક આપણને વિચાર થાય છે? તો કે હા, થોડા અંતર સુધી પાણી એક કોષથી બીજા કોષ તરફ ગતિ કરી શકે છે, એકમાંથી બીજા કોષ તરફ એમાં ગતિ થાય છે। આજ રીતે પાણી જમીનમાંથી મૂળની જળ વાહિની સુધી પહોંચે છે। સરસ મજાની પ્રવૃત્તિ દ્વારા આપણને સમજાવ્યું કે જો બટાકાની અંદર કોઈ પણ જગ્યા વગર બહારનું પાણી અંદર પહોંચી જાય છે પેશીઓની મદદથી,
वनस्पति जमीन माथी पानी अने खनिज क्षारोनु शोषण करे छे। शोषायेलुं बधुं पानी क्यां जशे? तो के वनस्पति द्वारा वपरातुं नथी। जेटलुं पानी जमीन माथी शोषाय छे ए बधुं ज पानी वनस्पति पोते वापरी शकती नथी अथवा एमने जरूर पण होती नथी। बाष्पसर्जनी क्रिया द्वारा पर्णमां आवेल पर्णरंध्रो द्वारा आपण आपणे अगाउ चेप्टरनी अंदर भणी गया था के वनस्पतिना पर्णनी अंदर पर्णरंध्रो आवेला छे जे बाष्पोत्सर्जननी क्रिया करे छे। ए पाणी बाष्पोत्सर्जननी प्रक्रियामां पर्णरंध्रो द्वारा बाष्प रूपे बहार निकळे छे। पर्ण द्वारा पाणीनो बाष्पीभवन ए पाठ